હાલો જોઈ લ્યો મિત્રો, આ તમને લાગે ખાલી ખાડા જેવું, પણ આની અંદર તમને ઉતરીને બતાવું મિત્રો કે આની અંદર તમને જાઓ ને તો તમે આખા ચોકી જ ઉઠશો. જોઈ લ્યો મિત્રો, આ તમને અંદર બિયર બાર જેવું છે અને નકરા જૂની બોટલો પડી છે મિત્રો, અને નવી આ બધું જૂના કબાટો ને એવું બધું તમને દેખાય. લાઇબ્રેરી, પુસ્તકો, આ બધું જમીનની અંદરથી નીકળ્યું છે મિત્રો. તમને એની આગળ લઈ જાઓ તો એની અંદર જો એક રસ્તો નીકળે છે, આ ગુફા જેવું જ મિત્રો લાગે છે. એની અંદર આપણે હાલ્યા જાય તો આ રાજા રજવાડા વખતનું કાંઈ પણ વસ્તુ હોવી જોઈએ એની અંદર આપણે જઈએ તો જો એક સુતા આપણે જવું પડે, અને એની અંદર જો આખું તમને વિશાળ આખો બાર જેવું દેખાય. અને આ એનો જૂનવાણી ફોટો પણ છે, અને આ એના બધા કબાટ બબાટ તમે ખોલીને જોવો એના થડા તો જોઈ લ્યો મિત્રો. એની અંદર બધી જૂની બોટલો કાચની નીકળે.